મરી વેળા વેળાની સાયા એ મારી વેળા એ મારી વેળા વેળાની એ મારી સાયા ઠાકોરજી મારા બાપ ભાણ બની મલી મીઠલા મેલા મળલી કુંજડી એ મારી મીઠલા મેલા મળલી કુંજડી મારા બાપ ભાકુજની દીદી મારા બાપ ભાણિયાની ले मारा मुर्जीडा ए इतनी तारी टूटेली में विहरी हाथी थी हो जीना जीना बसला था ने અને જેથી તું ખાટલે પડ્યો તો ને તેથી આ પહોડા તારી બાકુજીની દીવી પાસે રોયા હતા અને એક દી તારો સર્જન ડોક્ટર બાકુજીની દીવી વિહરી અને આજ ઈ બોલી નો આ 85 ની જગ્યા માથે કદાચ કુંઢાની મહેમાન ગતિ માણમાં આવી સૌને બેટા પણ જો આ કુંઢાની મહેમાન ગતિ માણી આમળે ગોલ ગોલ મારી ગોલ
बसला से हमारा बाप बापूजी ने दीवी मरो काशो निभालो तारा એને હૈયામાં હરખ એટલો છે ભાઈ આજ 50 વર્ષના વાણા વીતી ગયા અને મારી દીવીની માનતા રહી ગઈ હતી પણ આજ મારા બુરજીડાના પહોળા આ 85 ની ઝીકા માથે બેઠે એટલે મને બાપુજીની દીવીની મને કુંડાની મહેમાન ગતિ કરાવો છો ને પણ એક દી મારી વસ્તીનો જો કણુકો ખાઈ અમીના ઓડકાર લઈ અને બેટા તો કદાચ મારી વસ્તીના જો મનના માપલા પૂરા ન કરું ને તું મને બાપુજીની જીવન મને ખોટ લાગી જાય ભાઈ बगीचो जो रेठो मेलू અને જો દેહ વધેનો જો સંગાથી નો બની જાવ આમળે મારી વસ્તી દેહ જાય વધે જાય અને જો પડદેની ઘડીઓ માથે જો પાંખડીઓના તાર ન મારી દઉં કોઈ લાગ્યો લાગ માંડે મારી વસ્તી સામે કોઈ લાગ્યો લાગ માંડે અને જો 85 નો સીમાલો સાંડવા દઉં અને જો હવા વેતી નાગડી બની અને બેટા જો હિસાબ ન કરું ને તો મને બાપુજીની જીવન મને ખોટ લાગે ભાઈ કોઈ ભૂમિ આવે કોઈ કભૂમિ આવે કોઈ વેળા આવે मना गरीब लो मालो गरीब लो मालो अरे बड़ी दुगनी वस्ती से हो पड़ेल पानी
બાપની દેવી સમય આવે ને ભાઈ રૂઠી જાય હકુ રૂઠી જાય પણ મારા પાછી વિનાના પહોળાની માયા ન મેલતી હો તમા બેટા શું કરે બાપજીની દેવીને મને ટપોરો મારો છો ઓલા રૂપલા વાંચાય વાજ માંડ્યો તો એલા ભાણિયા આ તાવો ઢોકળો તારી મેરડી નો ખાય આ તો કે હું ખાઈ જાઉં તઈ મારી મેરડી સાંભળ્યો મારા દાદા સામરદાસની માપન માની એ પડાયુની દેવી મારા બાપા ધનિયાની બરિયા એ આ જગ્યા માથે મારા બાપ ભાગની દેવીને તે મનાવી છે હિસાબ તારા હાથમાં છે મારી લાલ લીટીની સહીની કરનારી મારા બાપ ધનિયા એકલી દેવી હું ભઈલો વિશ્વાસી સૌ જોઈજી મારા બાપ ધનિયાની મારા બાપ હામળ દાસની મારા ભૈયા જુગમાઈ જો તને છેતરું અને તારી કલમેથી જો વેગળી જાવ અને આ મુરજીડાનું મુઠ્ઠી ઘણું કો મારી દેવીને ખવડાવી અને 52 પાનાના ચોપડે જો સહી ન કરાવી દઉં મને દેવીને મને ખોજ લાગે ભાઈ નો જામીન પડી મારા દાદા દુનિયાની દેવી મારા બાપ હામળ દાસ પણ હામરો મુરજીડાની વસ્તી દુનિયાની દેવી એટલું કહું છું કે એક માળાના મોતીડા રહી ગયો અને મારી બહેને ભાવથી ખવડાવજો અને કદાચ મારી બહેન પાસે જો તમારા મનના નો કરાવી દઉં અને તો તમારી માંગણી જો પૂરી ન કરાવી દઉં હા અમારે
ની પળાયની પોટનારી મારી માં પીરમાની પળાયની દેવી મારી દરિયાના લોઢની રમનારી બેટા ડુંગરકાની જગ્યા માં તમારી એકલ વસ્તી સામે આંગળી સીધે અને કદાચ આંગળી સીધે જો તલવારનો વેલો ન લઉં ને તેથી મને સાંભળતા આસ્તી દીવીને મને ખોટ લાગી જાય ભાઈ ડુંગરકાની જગ્યા માથે મારી પીપરવાળી મેરવી મારા બાપ ધનિયાની દીવી 52 ગજનો લાલ નેજો ચડાવ્યો છે બેટા મારી વસ્તીના કામ કરવું એટલું નહીં પણ કદાચ મારા પીપરના સાઈ કોઈ દુખિયા આવે અને કોઈ કેન્સર જેવા રોગિયા આવે મારા ભઈલા કદાચ મારી મેરવીનું નામ લઈ આમળે હા મારી ભાઈના ભાવની દેવી મરવા ભાકુજીની મારા બાપ ભાણમલની પાણી કોણ હમારે મારા બાપ ભાકુજીની દીવી સિવાય મારા મુરજીના રેવા દે મને ભાકુજીની દીવીને શું તો પોરા મારો કદાચ મારી ભાકુજીની દીવીના કીધે આયલો આવ મારી વસ્તીનું આહુનું મને બાપુજીની દીવીને બહુ લાગે હો પણ મારી વસ્તી ભાવ રાખજો આ પેઢીની માયા ધર્મ તો મારા બાપ જીવનનું મારા બાપ ભાકુજીનું પણ કદાચ મારી સગડીની વસ્તી એક માળાના મોતીના થઈને રહીએ અને મને ભાકુજીની દીવી સામો તાર રાખે અને બેટા તો હોશિયાર થવા દઉં ને તેથી મને ભાકુજીની દીવીના નામનો સારીઓ બાંધ્યો આ
હવા સિર માટી ના લાગની દીવી બધી રણની દઈશુની દીવી અરે એ દેહ વધેમાં તારું નામ લઈને રખડી છે અને બેટા તું બી જાણી મારી વસ્તી સામે કોઈ હેરું માને આમળે અમારા જેનચીડા અમારા સુકિયા આ જગ્યા માથે મારા રતિયાની અને એક દિન સકે આપજો રામ લક્ષ્મણની જોડી હતી મારા અર્જણિયાની મારા રતિયાન મારા અર્જણિયા જેવા બની એના જેવો ભાવ રાખીને આઈલાવો અને કદાચ મારી વસ્તી માંગે અને બેટા જો મનની નો કરી દઉં ના ના આજ તો ભણવાનું આજ ક્યાં બહુ નાચના બહુ જાજા ભૂવા નથી ભાઈઓ દીવી સખી વડવા બી આવી ગયા ભાઈ માઠુડા ચાડવા બી આવી ગયા ખરેખર ભાઈ ગઈ વખત બોલ્યો તો સીધી મારો બાપ જીવન આ 85 ની જગ્યા માથે આવી છે કોણ હતું એકલ ઝાડવું હતા પણ આ જગ્યા માથે એનું આહુડું પડ્યું છે આયા ફૂલાનો બગીચો મારા દાદા બાપુજીની દેવી મારા બાપ ભાણિયાની દેવી આયા ફૂલાનો બગીચો ઓછી મૂડી છે હો પણ બેટા એક માળાના મોતીડા બની અને કદાચ હું બાબુની દીવી કહું એટલા ડગલા ભરો અને જો મારી પેઢીની જો પોણી થવા દઉં એના 85 ની જગ્યા માંથી જો સૈડો લેજો નમવા દઉં
મારી પેલી પડાઈની ભોજના મને રણજીત સુલી દેવી દેખાવો કોઈ લાગ્યો એ મન મેલડી ને મારી ના કોઈ લાગ્યા હોય એ જાદુગરાને તો ભાગુજી દેવી ગોતું છું હા દેશ વિદેશ ના વલાવ્યા મારા પરદેહ ના પડખ્યા મારા બાપ ભાતુજી પાથર મેલીને એટલે પરદેહ કહેવાય હો આ વસ્તી જીના બસલા લઈ ગામડે ગામડે શેરે શેરે રખડે તને ખબર છે વધેની વાતે પડ્યા હોય પણ તાર તો મારા બાપ ભાગુની દીદી હામ હોય મારી દીદી હો આ આટગડું રેઠું મેલી સમા મારી દીદી વસતીની ગોવારી યા કોણ કરે મારા બાપ ભાગુજીની દીદી મારી વસ્તી દેહ જાય વધે જાય અને કદાચ જો મદરી રાતે 80 વર્ષની ડોહરણી બની જો ખબર ન લઉં સાંભળે મારી પેલી અરે મારી વસ્તી એ મારી મેરડી નું નામ લઈને કદાચ ઘર બારે ડગલા માંડો અને જો હવા મેરડી નાગની બની જો તમારા હગડે હગડે નો આલી આવું જય હો બાપ બાપુજીની તને જા જા જહના તને જા જા એ જહના મારી ગરીબની ભલે હજી કાલ હવારે બોલી હતી હો શું મારી વસ્તી હોરતો લાવો છો પાડીમાં બેટા અને કદાચ બેટા કેન્સર જેવા રોગ હોય
અને કદાચ મારી વસ્તી રોતી હોય અને તારા સર્જન ડોક્ટર હાથ અધર કરી નાખે અને જો મારી વસ્તીનું આહુડું જોઈને જો સર્જન ડોક્ટર ન બની જાવ મારી વસ્તી જોઈજો મારી બોલિયું મારી બાકુજીની દીવીની બોલિયું આપણે આ 85 ની જગ્યા માથે સદરનો સાયો કરી બેઠી છે અને કદાચ મારા સાઈએ મારી વસ્તી બેહે અને બેટા જો નબળો નિહાકો હોશિયાર જો રેવા દઉં અને મારી વસ્તી હાથ પડે અને બેટા જો હામી આવીને ઊભી ન રહું ને તેથી મને બાપુજીની દીવીને મને ખોજ લાગી જાય ભાઈ મની ઠાલા કલિયાની નાગણી મારી વસ્તી કદાચ ટકોરો મારે અને જો ખાલી કલીએ જો સહેજ ભેણું ન માંડું અને મારી વસ્તીનો જો હાથ સુણીને આવીને ઉભી ન રહું એ સુધી મને મેરડીને મને ખોજ લાગે ભાઈ મને ખોજ લાગે ભાઈ